હેલો, કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજે આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 3.5 એ ચાલુ નથી કરવાનું, પણ એ ચાલુ કરવા માટે થોડુંક આપણે ઇન્ટ્રોડક્શનની જરૂર પડશે. આપણે એમાં થોડુંક સૂત્રોને એવું આવે છે, આપણે આ વિડીયોમાં જોઈશું. આપણે આગળના વિડીયોસમાં શું કમ્પ્લીટ કરેલું? બે રીત કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. કઈ કઈ? એક તો આદેશની રીત અને એક લોપની રીત. હવે આપણે ચોકડી ગુણાકારની રીત જોઈશું. એ આપણે આગળના વિડીયોમાં જોઈશું. આ વિડીયોમાં થોડુંક ઇન્ટ્રોડક્શન ચલાવી દઈએ મિત્રો. નમસ્તે મિત્રો, હું નિખિલ, તમે જોઈ રહ્યા છો કક્ષા એજ્યુકેશન. ચાલો શરૂ કરીએ. એટલે મિત્રો ચોકડી ગુણાકારની રીત એ ચાલુ કરતા પહેલા આપણે જરૂરી થોડુંક છે આપણે જોઈએ. શું છે? ચલ x અને y ધરાવતા દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ. હવે કોઈ બે એનું વ્યાપક સ્વરૂપ આપણે બે સમીકરણ લઈએ, એમાં ચલ કોણ છે? x અને y. x અને y બે સમીકરણમાં ચલ છે મિત્રો. અને આગળ જે છે a1 a2 b1 b2 અને c1 c2 એ કોણ છે? એ અચળ પદ છે મિત્રો. હવે આપણે માનો કે આ બે સમીકરણ યુગ્મ છે, દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મ છે બે. હવે એનો ઉકેલ હોય તો આપણે એને શું કહીશું? આપણે અનન્ય ઉકેલ. હવે ઉકેલ હોય તો અનન્ય ઉકેલ હોય. હવે અનન્ય ઉકેલ કઈ રીતે મળે મિત્રો? આપણે તો મેળવતા આવ્યા છે, પણ એમાં ત્રણ પ્રકારનું હોય મિત્રો. કાં તો એને ઉકેલ મળે, અને ઉકેલ મળે તો કેટલા અનંત ઉકેલ હોતા મળી શકે, અને અનન્ય ઉકેલ પણ મળી શકે. અને ઉકેલ ન હોય તો ઉકેલ ન પણ મળે. હવે આપણે એ કઈ રીતે ખબર પડે કે એને ઉકેલ છે અને છે તો અનંત છે કે અનન્ય, અને અનંત અને અનન્ય નથી તો ઉકેલ ન પણ હોય, એવું કઈ રીતે ખબર પડે? આપણે આ જે છે સૂત્ર, આ થોડુંક યાદ રાખવા જેવું છે મિત્રો, કઈ ખાસ નથી, પણ ચલાવી લઈએ આપણે. હવે આ જે સમીકરણ યુગ્મ છે એને અનન્ય ઉકેલ હોય. હવે અનન્ય ઉકેલ થવા માટે શું હોય મિત્રો? કે જે x હોય, x ચલ x છે એના સહગુણક કોણ? a1 અને a2. a1 અને a2 નો રેશિયો એ કોના બરાબર ન થવો પડે? y ના જે y ચલ છે એના સહગુણક b1 અને b2 એના રેશિયો બરાબર ન થવા પડે. એટલે a1 ના છેદમાં a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1 ના છેદમાં b2 થઈ જાય મિત્રો. તો આ જે સમીકરણ યુગ્મ છે, સુરેખ સમીકરણ યુગ્મ, એને કેવા? અનન્ય ઉકેલ છે. અનન્ય ઉકેલ મળે. આપણે એક ઉદાહરણ જોઈએ. આપણે આગળ દાખલા ગણીશું, એમાં આ ચેક કરવાનું આવશે મિત્રો. અને જો અનન્ય ઉકેલ હોય તો આપણે ચોકડી ગુણાકાર અથવા તો આદેશની રીત અથવા તો લોપની રીત, ગમે તે રીત આપણે કરી શકીએ. એટલે આપણે ઉદાહરણ સમજીએ. દાખલા તરીકે બે સમીકરણ યુગ્મ આપેલા છે આપણને. કયા કયા છે? 4x + 3y + 3 = 0. હવે મિત્રો આપણે બધા આગળના દાખલામાં આપણે કર્યા, એમાં આપણે સમીકરણ આપતા, એમાં બરાબર પછી અચળ પદ હતા. હવે આપણે જે કરીશું એમાં આ સ્વરૂપ બનાવીશું મિત્રો. બરાબર 0 કરશું આપણે. આપણે આગળ શીખીશું. બીજું સમીકરણ કયું છે? 7x + 4y + 8 = 0. બે સમીકરણ છે. હવે x ના જે x ચલ છે એના સહગુણક કોણ? a1 અને a2. હવે x નો સહગુણક કોણ? 4. એટલે a1 = 4. બીજો x છે એનો સહગુણક 7. એટલે a2 = 7. હવે એમ જ મિત્રો આ બે y છે એના સહગુણક કોણ કોણ છે? 3 અને 4. એટલે b1 અને b2 બરાબર શું? 3 અને 4. પછી અચળ પદ. હવે બરાબર 0 ન હોય તો આપણે કરીશું, અને આમાં તો આપણે બરાબર 0 જ આપેલું છે. એટલે અચળ પદ જે હોય મિત્રો એ આપણે c1 અને c2 કોણ? 3 અને 4. હવે આ મળી ગયું. હવે આપણે ચેક કરીએ કે a1 ના છેદમાં a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1 ના છેદમાં b2 થાય છે કે નહીં. એટલે પહેલા તો આપણે શું? a1 ના છેદમાં a2 લઈએ. બરાબર શું? a1 બરાબર 4 મૂકી દીધા, છેદમાં a2 બરાબર 7 મૂકી દીધા. એટલે આ શું થયું? 4 ના છેદમાં 7. પછી આપણે કોની જરૂર પડશે? b1 ના છેદમાં b2. b1 કોણ છે? 3 લખી દીધા, છેદમાં b2 4 લખી દીધા. એટલે આ b1 ના છેદમાં b2. હવે જુઓ મિત્રો, આ સંખ્યા છે એ આના બરાબર થાય છે તો કે દેખાય છે 4 ના છેદમાં 7 એ 3 ના છેદમાં 7 બરાબર નથી. એટલે આપણે લખીશું કે શું? a1 ના છેદમાં a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1 ના છેદમાં b2. તેથી આપણે આ જે સમીકરણ યુગ્મ છે એને કેવા? અનન્ય ઉકેલ મળે. એટલે હવે આપણે આગળ દાખલા કરીશું, એમાં આ રીતનું આવે તો આપણે આગળ ઉકેલ શોધીશું મિત્રો. એટલે અનન્ય ઉકેલ થવા માટે જરૂરી શું છે? a1 ના છેદમાં a2 ઇઝ નોટ ઇક્વલ ટુ b1 ના છેદમાં b2 થવું પડે મિત્રો.
બરાબર, આ થઈ અનન્યની વાત. હવે કરીએ આપણે અનંત ઉકેલ હોય તો કોઈ સમીકરણ આપેલા હોય અને અનંત ઉકેલ પણ હોઈ શકે. તો અનંત ઉકેલ થવા માટે શરત કઈ છે મિત્રો? આ છે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 બરાબર c1 ના છેદમાં c2 થવું પડે મિત્રો. આપણે એને ઉદાહરણ દ્વારા સમજીએ. દાખલા તરીકે આપણે બે સમીકરણ યુગ્મ આપેલા છે. પેલું કયું છે? 2x plus 4y minus 7 is equal to 0 અને બીજું 4x plus 8y minus 14 is equal to 0. હવે આપણે x ના સહગુણક હોય એને a1 અને a2 કહીએ, એટલે a1 બરાબર કોણ? 2, a2 બરાબર 4 લખી દીધું. y ના સહગુણક b1 અને b2 એટલે b1 બરાબર 4 અને b2 બરાબર 8 થયું મિત્રો. હવે c1 અને c2 કોણ? અચળ પદ, પણ કેવા? બરાબરની આ સાઈડ હોય એ જ લેવાના. એટલે બરાબર 0 આપેલું છે, ચેક કરી લીધું, બસ. હવે c1 અને c2 કોણ? -7 અને -14 લખી દીધા આપણે અહીંયા. હવે એને આપણે ચેક કરીએ કે અનંત ઉકેલ છે કે નહીં. એટલે શું લઈએ આપણે? a1 ના છેદમાં a2 લીધું આપણે, a1 ના છેદમાં a2. હવે a1 બરાબર કોણ છે? 2 લખી દીધા 2, a2 બરાબર 4 છેદમાં 4 લખી દીધા. હવે જુઓ મિત્રો, 2 દુ 4 થાય મિત્રો, એટલે અંશમાં કોણ વધે? 1 અને છેદમાં 2 વધ્યા, એટલે a1 ના છેદમાં a2 બરાબર શું આવ્યું મિત્રો? 1 ના છેદમાં 2 આવ્યું મિત્રો. હવે આજે આપણે એક રેશિયો જોઈશે. આપણે b1 ના છેદમાં b2 લખી દઈએ, b1 ના છેદમાં b2. હવે b1 બરાબર શું છે? 4 અને b2 બરાબર 8, એટલે 4 ના છેદમાં 8, 4 દુ 8 થાય મિત્રો, એટલે વધ્યા કેટલા? 1 ના છેદમાં 2. એવી જ રીતે મિત્રો c1 ના છેદમાં c2. હવે c1 કોણ છે? -7 લખી દીધા. c2 કોણ છે? -14 આપણે અહીં લખી દીધા. હવે જુઓ મિત્રો, 7 દુ 14 અને અંશ અને છેદમાં માઇનસ હોય મિત્રો, તો એક કટ થઈ જાય અને આપણને મળે શું? 1 ના છેદમાં 2. હવે જુઓ મિત્રો, નોંધી લો અહીંયા a1 ના છેદમાં a2 બરાબર 1 ના છેદમાં 2, b1 ના છેદમાં b2 બરાબર શું? 1 ના છેદમાં 2, c1 ના છેદમાં c2 બરાબર કોણ? 1 ના છેદમાં 2. એટલે આ ત્રણેય સંખ્યા છે મિત્રો સમાન છે. એટલે આપણે નીચે લખીએ, માટે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 બરાબર શું? c1 ના છેદમાં c2. માટે આપણે લખીએ, તેથી અનંત ઉકેલ મળે. આ જે સમીકરણ યુગમાં છે આયરા, એને કેવા? અનંત ઉકેલ મળે મિત્રો. હવે આ વાત થઈ અનંત ઉકેલની. હવે આપણે જોઈએ ઉકેલ મળે નહીં. હવે ઉકેલ ન મળે તો એના માટે શું શરત છે કે a1 ના છેદમાં a2 ઇઝ ઇક્વલ ટુ b1 ના છેદમાં b2 થાય, પણ એના બરાબર c1 ના છેદમાં c2 નથી થતું મિત્રો. એટલે એ તમે યાદ રાખજો, ઉકેલ મળે નહીં એના માટે. આપણે ઉદાહરણ દ્વારા સમજીએ. પેલું ઉદાહરણ કયું છે? આપણે બે સમીકરણ કયા છે? પહેલા સમીકરણ x - 3y - 3 ઇઝ ઇક્વલ ટુ 0 અને બીજું 3x - 9y - 2 ઇઝ ઇક્વલ ટુ 0. બે સમીકરણ યુગમાં આપેલા છે. એમાં આપણે x ના સહગુણકને શું કહીશું? a1 અને a2 લખી દઈએ. 1 અને 3 a1 અને a2 છે. b1 અને b2 શું છે? -3 અને -9 થયું મિત્રો. c1 અને c2 અચળ પદ કોણ છે? અહીંયા -3 અને અહીંયા -2, એટલે c1 બરાબર -3, c2 બરાબર -2. હવે રેશિયો ચેક કરવાનો છે, આ બરાબર થાય છે કે નહીં. પહેલા તો શેની જરૂર પડશે? a1 ના છેદમાં a2. આપણે a1 ના છેદમાં a2 લખી દઈએ. હવે a1 બરાબર 1 લખી દીધા, એના છેદમાં a2 બરાબર 3 લખી દીધા, એટલે a1 ના છેદમાં a2 બરાબર શું મળ્યું? 1 ના છેદમાં 3. હવે b1 ના છેદમાં b2 જોઈએ. b1 બરાબર શું છે? -3 લખી દીધા, b2 બરાબર -9 લખી દીધા, -9. હવે મિત્રો અંશ અને છેદમાં માઇનસ નિશાની હોય તો એ આપણે એ પણ કટ થાય, પ્લસ થઈ જાય. 3 તેરી 9 એટલે 1 ના છેદમાં 3 વધ્યું મિત્રો. એવી જ રીતે આપણે c1 ના છેદમાં c2 જોઈએ. c1 કોણ છે? -3 લખી દીધા. c2 કોણ છે? -2 અહીંયા લખી દીધા. અહીંયા પણ નિશાની પ્લસ થઈ જશે, એટલે 3 ના છેદમાં 2. c1 ના છેદમાં c2 શું મળ્યું? 3 ના છેદમાં 2. હવે મિત્રો જુઓ, અહીંયા આ જે છે એ અને આ જે છે એ, એટલે 1 ના છેદમાં 3 બરાબર a1 ના છેદમાં a2, 1 ના છેદમાં 3 બરાબર b1 ના છેદમાં b2. એટલે આપણે લખી શકીએ કે a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2. પણ જુઓ મિત્રો, c1 ના છેદમાં c2 શું છે? 3 ના છેદમાં 2. એટલે આ સંખ્યા બરાબર આ સંખ્યા તો ન થાય ને,
એટલે આપણે લખીશું a1 ના છેદમાં a2 બરાબર b1 ના છેદમાં b2 ઇઝ નોટ ઇક્વલ ટુ c1 ના છેદમાં c2. એટલે આ જે સમીકરણ યુગ્મ છે આ બે સમીકરણ યુગ્મ એને ઉકેલ નથી એટલે આપણે લખીએ તેથી ઉકેલ મળે નહીં. બસ વિદ્યાર્થી મિત્રો આ વિડીયોમાં એટલું જ. બાકીનું આપણે આગળના વિડીયોમાં જોઈશું. શું જોઈશું? સ્વાધ્યાય 3.5 છે એ આપણે આગળના વિડીયોથી ચાલુ કરીશું. એમાં આપણે ચોકડી ગુણાકારની રીત જોઈશું મિત્રો. એટલે તમે મિત્રો વિડીયો જોતા રહેજો કે જેથી તમને એ રીત પણ આવડી જાય. બસ વિદ્યાર્થી મિત્રો, અને હજી તમે ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન દબાવો કે જેથી નવા વિડીયો આવે તમને સૌથી પહેલા મળે. અને વોટ્સઅપમાં જો અમારા વિડીયોઝની લિંક રેગ્યુલર તમારે જોતી હોય તો મારા નંબર ઉપર તમારું નામ અને ધોરણ 10 લખીને મોકલો કે જેથી હું તમને રેગ્યુલર લિંક મોકલતો રહીશ. અને તમારા ફ્રેન્ડ સર્કલમાં જો કોઈ 10મું ભણતું હોય તો એને અમારા વિડીયો મોકલો કે જેથી એને પણ મદદરૂપ થાય. બસ વિદ્યાર્થી મિત્રો, બાકીનું આપણે આગળના વિડીયોમાં જોઈશું. થેન્ક યુ વિદ્યાર્થી મિત્રો.